હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવીશું રવાની ખાંડવી, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। નોર્મલી આપણે બેસનની ખાંડવી તો હંમેશા બનાવીને ખાતા હોઈએ છીએ, તો આજે આપણે એકદમ અલગ રીતે ઓછા સમયમાં આ રવાની ખાંડવી બનાવીશું, જેને તમે સવાર કે સાંજના નાસ્તામાં પોતાની મનપસંદ ચટણી કે ડીપ સાથે બનાવીને ખાઈ શકો છો। ફક્ત 10 થી 15 જ મિનિટમાં આ રવાની ખાંડવી બનીને તૈયાર થઈ જાય છે। બનાવવામાં એકદમ સરળ છે, તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં આપણે એક મોટા મિક્સર જારની અંદર 1/3 કપ જેટલો, એટલે કે ગ્રામમાં 50 થી 55 ગ્રામ જેટલો જે ઝીણો બારીક રવો આવે છે એ ઉમેરીશું। અહીંયા મેં 250 ml વાળા કપથી રવો માપીને લીધો છે। હવે એમાં 2 ટેબલસ્પૂન જેટલો આપણે બેસન ઉમેરીશું। તમે ચાહો તો બેસનની જગ્યાએ 2 ટેબલસ્પૂન ઘઉંનો લોટ કે પછી 1 ટેબલસ્પૂન ચોખાનો લોટ પણ લઈ શકો છો। હવે એમાં આપણે 3 ટેબલસ્પૂન જેટલું મીડિયમ ખાટું દહીં ઉમેરીશું। દહીં એકદમ ખાટું હોય એવું ના લેવું, મીડિયમ ખાટું જ લેવું। હવે આની અંદર 1 ચમચી જેટલી આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું। સ્વાદ મુજબ એની અંદર આપણે મીઠું ઉમેરીશું। અહીંયા મેં 5 ચમચી મીઠું ઉમેર્યું છે। 2 ચપટી જેટલું આપણે એમાં હળદર ઉમેરીશું। હવે એની અંદર આપણે 1/3 કપ જેટલું પાણી ઉમેરીશું। જે કપથી મેં રવો માપ્યો હતો એનાથી જ મેં પાણી માપીને લીધું છે, અને બધું જ આપણે એક વખત સરસ બ્લેન્ડ કરી લઈએ। અહીંયા તમે જોઈ શકો છો બધું જ મેં બરાબર બ્લેન્ડ કરી લીધું છે, અને 1 ટેબલસ્પૂન દહીં મેં આની અંદર ફરી વખત એડ કરીને પીસી લીધું હતું, કારણ કે એની જે કન્સિસ્ટન્સી હતી એ થોડીક ગાઢી હતી। તો બધું જ આપણે એક બાઉલની અંદર કાઢી લઈએ। ટોટલ આપણે 4 ટેબલસ્પૂન દહીં ઉમેર્યું છે। જો કન્સિસ્ટન્સી ગાઢી લાગે તો પાણીની જગ્યાએ દહીં જ ઉમેરવાનું છે। હવે એને ઢાંકીને 5-7 મિનિટનો રેસ્ટ આપી દઈએ, જેથી રવો સરસ ફૂલી જાય। અહીંયા મેં એક સ્ટીમરની પ્લેટ લઈ લીધી છે, એને આપણે તેલ લગાવીને ગ્રીસ કરી લઈએ, જેથી ખાંડવી બન્યા પછી સરળતાથી ખાંડવી બહાર નીકળી જાય। સેમ આ જ રીતે બીજી પણ એક પ્લેટ તેલથી ગ્રીસ કરીને હું તૈયાર કરી લઈશ। અને 5-7 મિનિટ પછી આપણો જે રવો છે એકદમ સરસ ફૂલી ગયો છે। તો હવે આપણે જે સ્ટીમરની પ્લેટ ગ્રીસ કરી હતી એમાં 4 ટેબલસ્પૂન જેટલું બેટર અહીંયા હું મેઝરિંગ સ્પૂનથી જ એડ કરું છું। જરૂર લાગે તો 1 ટેબલસ્પૂન બેટર ફરી એડ કરીને આપણે આખી પ્લેટની અંદર એને ફેલાવી લેવાનું છે। તો ટોટલ મેં અહીંયા 5 ટેબલસ્પૂન જેટલું બેટર એડ કર્યું છે। સ્ટીમરમાં પાણી પણ મેં પહેલાં જ ગરમ કરવા મૂકી દીધું હતું, અને પાણી ઉકળી જાય ત્યારે બંને પ્લેટ આપણે સ્ટીમરમાં મૂકી દેવાની છે, અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે ફક્ત 2 થી અઢી મિનિટ માટે જ એને સ્ટીમ કરવાની છે। 2 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું, અને એક ચપ્પુની મદદથી આપણે એને ચેક કરી લઈશું। તો અહીંયા જે ચપ્પુ છે એકદમ સરસ ક્લીન બહાર આવે છે, મતલબ કે આપણી ખાંડવી રેડી થઈ ગઈ છે। તો આ પ્લેટને આપણે હવે બહાર કાઢી લઈએ, અને જે બીજી પ્લેટ છે એના ઉપર આ રીતે જો પાણી દેખાતું હોય તો સાફ કપડાની મદદથી એને લૂછી લેવાનું છે। આ પ્લેટની પણ ખાંડવી તૈયાર થઈ ગઈ છે, પણ બસ બીજી પ્લેટમાં આ રીતે થોડુંક પાણી દેખાય છે, તો આપણે એને લૂછી લેવાનું છે। અને જ્યારે એ ગરમ હોય ત્યારે જ આપણે આ રીતે એને કટ કરી લઈશું। ખાંડવીને બિલકુલ પણ ઠંડી ના થવા દેવી, નહીં તો ઠંડી થશે તો એ તૂટવા લાગશે। તો આ રીતે કટ લગાવીને એની જે સાઈડ છે આપણે આ રીતે ચપ્પુથી અલગ કરી લેવાની છે। અને હવે આપણે આખી જે પટ્ટી છે ખાંડવીની એને જ કાઢી લઈશું, અને ઊંધી કરીને આપણે એને ફોલ્ડ કરવાની છે, કારણ કે જે ઊંધી સાઈડ છે ત્યાં તેલ લાગેલું હોય છે, તો એકદમ સરસ રોલ જે છે ચોંટી જાય છે, બિલકુલ પણ ખુલતા નથી। તમે ચાહો તો ફક્ત અડધા ભાગ સુધી જ ખાંડવીને રોલ કરી શકો છો, તો એ રીતે એકદમ નાના નાના રોલ પણ બનાવી શકો છો। તો સેમ આ જ રીતે આપણે જે બીજી પ્લેટ છે એની ખાંડવી પણ રેડી કરી લેવાની છે। ખીરુની જે કન્સિસ્ટન્સી છે તમે પતલી રાખશો તો ખાંડવીના રોલ પણ એકદમ સરસ આ રીતે પતલા પતલા બનશે, નહીં તો જાડી જાડી ખાંડવી બનશે। તો તમે અહીંયા જોઈ જ શકો છો કે એકદમ પરફેક્ટ આપણા ખાંડવીના રોલ તૈયાર થયા છે। હવે આપણે એને વઘાર કરીશું, તો એ માટે એક વઘારિયામાં આપણે 1 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીને ગરમ થવા દઈશું। તેલ ગરમ થાય એટલે 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જીરું, અડધી ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલા આપણે સફેદ તલ ઉમેરીશું। 1 થી 2 ચપટી જેટલી આપણે હિંગ ઉમેરીશું, અને તરત જ આ વઘારને આપણે ખાંડવીની ઉપર ચમચીથી આ રીતે એડ કરી દઈશું। તમે ચાહો તો મોટી કડાઈની અંદર ખાંડવી એડ કરીને પણ વઘારી શકો છો, પણ એ રીતે જે રોલ છે એ ખુલવા લાગે છે, તો આ રીતે હું ચમચીથી એને વઘાર એડ કરું છું। ઉપરથી હવે આપણે થોડુંક તીખું લાલ મરચું ભભરાવીશું, અને થોડાક લીલા ધાણા ભભરાવીને એને ગાર્નિશ કરી લઈશું। તો ફ્રેન્ડ્સ, આ આપણી બિલકુલ બેસનની ખાંડવી જેવી જ દેખાય એવી રવાની ખાંડવી બનીને તૈયાર છે। જો તમે આને ગ્રીન ચટણી સાથે ખાશો તો બિલકુલ સૂકી પણ નહીં લાગે, અને ટેસ્ટી પણ ખૂબ જ લાગે છે। તો જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે।
તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.